नमस्कार विद्यार्थी मित्रों, हूँ नरेश भेजाजीरिया, दक्षिणामूर्ति यूट्यूब लाइव चैनल में फरीवार आपनो हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, आज आपणे जोवाना छे धोरण 8 गुजराती धूळीए मारक, जे एकम 6 छे। धूळीए मारक एक उर्मी गीत छे, जे एक गीत एनो प्रकार छे, काव्य प्रकार छे, ते आपणे जोईए। सौथी पहेला जोईए आपणो कवि परिचय मकरंद दवे। मकरंद दवे, मकरंद वजयशंकर दवे आयनु पूरु नाम छे। आपणा लेखकनु पूरु नाम शुं छे? तो मकरंद वजयशंकर दवे। मकरंद वजयशंकर दवे आयनु पूरु नाम छे अने ते गोंडलना वतनी छे। क्या ना? गोंडल, बराबर। राजकोट जिल्लानु गोंडल छे त्याना तेओ वतनी छे। वर्षों सुधी मुंबई में रही पछी तेओ वलसाड़ पासे नंदीग्राम में वस्या हता, बराबर। मुंबई थी आपणे थोड़ा आगळ आईए गुजरात में, एटले दक्षिण गुजरात में ते शुं छे, वलसाड़ जिल्लो छे, त्यांना नंदीग्राम में तेओ स्थायी थया हता। साहित्यनी साधना अने आध्यात्मिक क्षेत्रे तेओ वधारे प्रगति करी हती। साहित्यनी एने वधारे रचना करी हती अने आध्यात्मिक क्षेत्रे पण एमने बहु ज योगदान आपेलुं छे, बराबर। अने तेओ तेमने ईस्वीसन 1979 में एक पुरस्कार मेळेलो हतो, रणजीत राम सुवर्ण चंद्रक, रणजीत राम सुवर्ण चंद्रक एमने मेळेलो हतो, बराबर। रणजीत राम सुवर्ण चंद्रक जे एक सारा साहित्यकार होय तेने मळे, तो एमां एमने आ पुरस्कार मळेलो हतो, जे आपणे माटे बहु ज इम्पोर्टंट छे, बराबर। बाकी एमनो पूरु नाम, एमनो वतन अने एमनी जे कहेवाय के पुरस्कार, जे सिद्धि कहेवाय, ते आपणे याद राखवानी रहेशे। हवे आपणे जे आपणुं जे काव्य छे, बराबर, धूळीए मारक, तेना प्रस्थाना पेरेग्राफमां जगतमां सौथी वधु मूल्यवान तो माणस, माणस वच्चेना प्रेम ने लागणी छे। शुं छे? सौथी वधारे जगत में मूल्यवान शू है? अपना कवि कहे छे मकरंद दवे शू है? तो माणस माणस वच्चे नो प्रेम अने एनी लागणी, ए जेम के वधारे मूल्यवान छे। तन माटे वलखा मार्या वगर पोतानी वर्तमान स्थिति में अदना मानवीने स्वमान भेर जीववानी संस्कार आपी जाए तेवुं आ कहे। शू है? तो धन पाछळ अत्यारे लोको बधा ज पैसा पाछळ आंधळी दोट मूकी दीधी छे, पैसा सिवाय कई माणसोने देखातुं नथी। पण कवि कहे छे के पैसा करता वधारे महत्व शुं छे? तो मानवीनुं, बराबर। माणसथी मोटो पैसो छे नहीं, माणस छे तो पैसा तो पछी आवशे, पण पैसा छे तो माणस पछी क्यारे पाछो आवतो नथी। एटले माणसने स्वमान भेर जीववा दो, एम माणसनुं स्वमान એ પૈસા કરતાં ઘણું એમ કે મૂલ્યવાન છે, પોતાની ઇજ્જત અને પોતાનું સન્માન એમ કે માણસનું બહુ જ મૂલ્યવાન છે। જીવન વિશેનો ખ્યાલ તદ્દન જુદો જ છે, બે માર્ગો છે, એક ધૂળિયો કે સાદા સાત્વિક જીવનનો માર્ગ। શું કહે છે? કઈ કહે છે? જીવન જીવવાના બે માર્ગ છે, એક ધૂળિયો માર્ગ છે। તો એ ધૂળિયો માર્ગ એટલે કેવો? તો સાદા અને સાત્વિક જીવનનો, બરાબર। સાત્વિક એકદમ સાદું જીવન જીવતા હોય તો એને સાદો માર્ગ કહેવાય અથવા ધૂળિયો માર્ગ કહેવાય। અને બીજો એટલે સોનાનો, એટલે કે ધન સંપત્તિથી લાલસાવાળો માર્ગ। શું કહે છે? એક સોનાનો માર્ગ છે અને કે ધૂળિયો માર્ગ છે। તો ધૂળિયો માર્ગ કેવો છે? તો સાદું જીવન અહીંયા હોય, અહીંયા બીજું કંઈ હોય નહીં, સાદું સાત્વિક જીવન હોય તો એ ધૂળિયો માર્ગ કહેવાય। જ્યારે બીજો માર્ગ સોનાનો માર્ગ છે, જે ધન સંપત્તિનો માર્ગ છે, બહુ જ પૈસાનો માર્ગ છે। અને કવિ આપણને શું કહે છે? તો ધૂળિયો માર્ગ ચાલવાનું આહ્વાન કરે છે। કવિ આપણને ક્યાં માર્ગે ચાલવાનું કહે છે? તો ધૂળિયો માર્ગ એક માર્ગમાં પૂછે, આપણે યાદ રાખવાનો કે કવિ આપણને કયા માર્ગ પર ચાલવાનું કહે છે અથવા કયા માર્ગ પર ચાલવાનું આહ્વાન કરે છે, બરાબર। તો ધૂળિયો માર્ગ પર ચાલવાનું આહ્વાન કરે છે કવિ, આપણને ધૂળિયો માર્ગે ચાલવાનું કહે છે। તો આ સરસ મજાનું કાવ્ય છે, તેની આપણે સૌથી પહેલા શબ્દ સમજૂતી જોઈએ, તો જેથી તમને તરત જ કાવ્ય વધારે ખ્યાલ આવશે। આપણે શબ્દ સમજૂતી જોઈશું। શબ્દ સમજૂતી, બરાબર, એમાં જે
શબ્દો છે બરાબર કે જે આપણે ખાસ ખબર હોવી જોઈએ તો તેવા શબ્દો આપણે પહેલા લખી લઈશું. રાંક એટલે કે ગરીબ, રાંક બરાબર, રાંક એટલે ગરીબ, જે ગરીબ હોય એને શું કહેવાય, રાંક કહેવાય, જેની પાસે કંઈ ન હોય એને નીલ કહેવાય બરાબર, અને જે એમ કે અમીર હોય એને, જે પૈસાવાળા હોય બરાબર, ધનવાન હોય એને અમીર કહેવાય. પછી આપણા જુદા આંખ બરાબર, આંખ આપણા જુદા આંખ એટલે આપણા જુદા આંખ એટલે સમાજ, આપણી જુદી સમાજ, શું આપણી જુદી સમાજ એટલે આપણી જિંદગી પ્રત્યેની જુદી જુદી સમજ હોય એને આપણી જુદી સમાજ કહેવાય બરાબર. પછી શબ્દ આપેલો છે અમથું, આપણે આ બોલતા હોય શબ્દ અમથું, અમથું એટલે અમસ્તુ, અમથું એટલે શું, અમસ્તુ કામ વગેરેનું બરાબર, અમસ્તુ અથવા કારણ વગેરેનું બરાબર, એને આપણે અમથું કહેતા હોય બરાબર. આ ત્રણ ચાર શબ્દો આપણે જોયા. હવે જે જે કાવ્યમાં તમારે કોઈ શબ્દો આવતા જ છે બરાબર, કે જે આપણે સમજવા જરૂરી છે તે આપણે સાથે કાવ્યની સાથે સાથે જોતા જઈશું. તો હવે આપણે જઈએ કાવ્યની અંદર. ધૂળીય માર્ગ બરાબર, પ્રસ્થાનામાં જ કવિએ કહી દીધું છે કે જિંદગી જીવવાના બે માર્ગ છે, એક ધૂળિયો અને એક સોનાનો. ધૂળિયો માર્ગ એને કહેવાય કે જ્યાં એમ કે કંઈ ન હોય, ફક્ત સાદું સિમ્પલ જીવન હોય, જિંદગી હોય, જ્યાં શું હોય, ફક્ત જિંદગી હોય, માણસ માણસ વચ્ચેનો પ્રેમ હોય, માણસ સાથે સભ્યતાથી રહેવું, એનું સોમાન જાળવવું બરાબર, આ જ માર્ગ હોય એને ધૂળિયો માર્ગ કહેવાય. બીજો છે સોનાનો માર્ગ. તો સોનાના માર્ગે કવિએ કહ્યું તેમ ધન સંપત્તિ અને સોનાની રેલમ છેલમ ઉડતી હોય તો એને સોનાનો માર્ગ કહેવાય. તો કવિ આપણને કયા માર્ગ પર ચાલવાનું કહે છે? તો કવિ આપણને ધૂળિયા માર્ગ પર ચાલવાનું આહ્વાન કર્યું છે કે હંમેશા ધૂળિયા માર્ગ પર ચાલવું. એટલે પૈસા ન કમાવા, ના પૈસા કમાવાના, પણ પૈસા પોતાની જરૂરિયાત મુજબ વાપરવાના બરાબર. પૈસા તો જરૂરિયાત મુજબ વાપરવાના અને નીતિથી કમાવાના. ભલે કરોડો રૂપિયા કમાવો એનો કોઈ બાદ નથી બરાબર, એ કંઈ ખોટું છે નહીં, પણ નીતિથી કમાવો તો, બાકી 100 રૂપિયા કે 1000 રૂપિયા ગમે એ કમાવો, પણ જો અનીતિથી કમાવશો, ખોટા રસ્તેથી કમાવશો તો એ ખપે નહીં. તો આ કવિ આપણને સ્પષ્ટતા કરી છે. વધારે વિસ્તારથી આપણે કાવ્યમાં જોઈશું. કોણે કીધું ગરીબ છીએ, કવિતા આપણે શરૂ થઈ ગઈ છે વિદ્યાર્થી મિત્રો, પહેલી જ પંક્તિમાં કીધું છે કવિએ. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, રાંક એટલે ગરીબ. કવિ શું કહે છે, કોણે કીધું અમે ગરીબ છીએ બરાબર, અને કોણે કીધું અમે રાંક છીએ બરાબર. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, અમને તમે કોણે કીધું કે અમે ગરીબ છીએ, અમારી પાસે પૈસા નથી બરાબર, અમે સાવ એમ કે કંગાળ છીએ, એવું કોણે કહ્યું તમે? કાં ભૂલી જા મન રે ભોળા આપણા જુદા આંખ. શું કીધું? કાં ભૂલી જા, કેમ ભૂલી જાશ મન રે ભોળા, એમ કે મનને કહે છે કઈ, એમ કે મન એમ કે તું કેમ ભૂલી જાશ, તું બહુ ભોળું છે, તું બહુ ભોળું છે, ઘડીકમાં ભૂલી જાશ, તું કેમ ભૂલી જાશ કે આપણા જુદા આંખ, આપણા જુદા આંખ એટલે કે આપણી જુદી સમાજ. શું કહે છે મનને, એ ભલે જે કહેતા હોય કે તમે ગરીબ છો એમ, પણ આપણે તો બહુ અમીર છીએ, જિંદગી જોવાની બરાબર, જિંદગી જોવાની આપણે સમજ કેવી છે એમના કરતાં અલગ છે, જુદી જુદી સમજથી આપણે જીવીએ છીએ, એક જ દુનિયામાં છીએ પણ આપણી સમજ કેવી છે, જુદી છે એમ. તું મન કેમ ભૂલી જાશ કે આપણા એમ કે જુદા જુદા આંખ છે જિંદગી જોવાના, એમ કે કાં મન તું કેમ બહુ ભોળું છે એમ, તું બહુ જલ્દી ભૂલી જાશ કે આપણી જિંદગી જોવાની સમજ કેવી છે, અલગ અલગ છે. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ બરાબર. એ ભલે કહેતા કે આપણે ગરીબ છીએ, પણ આપણે ગરીબ નથી, આપણી પાસે શું છે, તો આપણી પાસે સમજ છે, સંસ્કાર છે, સ્વમાન છે, અને માણસ માણસ વચ્ચેની લાગણી છે, આપણી પાસે જિંદગી છે, જ્યારે એમની પાસે શું છે, ફક્ત અને ફક્ત પૈસા, ધન, સોનું બરાબર. તેમ કહે છે કે થોડાક નથી સિક્કા પાસે, આપણી પાસે શું નથી, થોડાક સિક્કા નથી, થોડીક નથી નોટ, થોડીક નોટો નથી, એટલે ટૂંકમાં શું નથી, આપણી પાસે ફક્ત થોડાક સિક્કા નથી, થોડીક નોટો નથી, એટલે જિંદગી જીવીએ કે એટલા તો પૈસા છે, જરૂરિયાત પૂરી કરીએ કે એટલી નોટો તો છે જ, પણ એમની જેટલી, એમની પાસે જે વધારે નોટો છે એટલી આપણી પાસે છે નહીં, આપણી પાસે થોડીક નોટો ઓછી છે, થોડાક પૈસા ઓછા છે. એમાં તો શું બગડી ગયું, એમાં તે સી ખોટ
એમાં શું બગડી ગયું, એમાં શું ખોટ આવી જાય આપણે, બરોબર? આપણી પાસે પૈસા વધારે નથી તો શું થઈ ગયું એમ. જિંદગીને મનને કહે છે કવિ કે મન તો બહુ ઘોળું છે એમ, આપણી પાસે થોડાક પૈસા નથી, થોડીક ઓછી નોટું છે તો શું થઈ ગયું, આપણે જિંદગી નથી જીવતા, આપણે એમની કરતાં પણ સારી જિંદગી જીવીએ છીએ. આપણી પાસે ફક્ત એક શોખ પૂરા કરી શકીએ એટલા પૈસા નથી, પણ જરૂરિયાતો આપણી પૂરી થાય જ છે, એટલે આપણી પાસે થોડાક કેમ કે પૈસા ઓછા છે, બસ એ જ છે, બાકી આપણી પાસે કંઈ ખોટ નથી. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમવાર. ઉપરવાળી એટલે, ઉપરવાળી એટલે ઈશ્વર, બરાબર? ઈશ્વર ઉપરવાળો કોણ છે? તો ઈશ્વર પરમેશ્વર, બરાબર? ઉપરવાળો એટલે શબ્દ સમજી તેમ આપ્યું છે, પરમેશ્વર ની સત્તાવાળું, પરમેશ્વર ની સત્તાવાળું. જેમ કે આપણો પરમેશ્વર ભગવાન બેઠો છે ઉપર, એ કેવો છે? માલમમાલ, માલમમાલ એટલે કે પુષ્કળ સંપત્તિ વાળું. કેવું છે? પુષ્કળ સંપત્તિ વાળું. આપણો જે ઉપર પરમેશ્વર બેઠો છે, બરાબર, જે ઈશ્વર બેઠો છે, કેવો છે? માલમમાલ છે. એની પાસે કંઈ પૈસાની તાણ છે નહીં, તું એની ઉપર વિશ્વાસ રાખ, બરાબર? માણસથી તો એ મોટો જ છે, એટલે તું ચિંતા ન કરીશ, મનને કહી કહે છે એમ કે તું ખોટી ચિંતા કરીશ નહીં. આપણો જે ઈશ્વર બેઠો છે ઉપર, તે બહુ એમ કે માલમમાલ છે. આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. સાચી જિંદગી જો એવું કહેવાય છે કે આજ જે છે ને એ જ આપણી જિંદગી છે, બરાબર? માણસ બે સમયમાં અથવા બે વખતમાં બે જગ્યાએ કંઈ ફેરફાર કરી શકતો નથી, બે વસ્તુ બદલી જ નથી શકતો, એક ભૂતકાળ ને એક ભવિષ્ય, બરાબર? એક ભૂતકાળ અને એક ભવિષ્ય. આમ એવું કહેવાય કે ભવિષ્ય ચાલો કે અત્યારે વર્તમાનમાં કર્મ કરે એની મુજબ બદલી શકે, પણ ભવિષ્ય તો એને જોયું તો નથી ને, બરાબર? જે ભવિષ્ય છે એના કર્મો ઉપર આધારિત છે, પણ એના હાથમાં તો નથી જ તે, બરાબર? કે બધું જે ધારે એમ થશે ભવિષ્યમાં, બરાબર? તો એ વસ્તુ છે કે વર્તમાનને પોતે જીવીએ, કે આ ઘડી આ ક્ષણ કોઈ સારું કામ કરવું હોય તો કોઈ મુહૂર્ત જોવાની જરૂર રહેતી નથી, એવું કહેવાય છે. એટલે દરેક મુહૂર્ત સારું જ હોય. સારું કામ તમે વિચારો છો અને સારું, આપણે કહેવાય કે સારું કામ તમે શા માટે કરો છો, બરાબર? કેમ કે એનું એક જ કારણ છે, કેમ કે એ સારું છે, બરાબર? ખોટું કામ કેમ નથી કરતા તો એના બીજા કારણ વિચારવાની જરૂર જ નથી, પહેલું જ કારણ એ છે કે ખોટું કામ છે એટલે નથી કરવાનું, બરાબર? અને એ ન કરાય એમ કહી કહે છે કે આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. એમ કે આજ જે આપ્યું છે એ આપણે આજે જીવી લઈએ, બરાબર? કાલની વાતો કાલ કરશું એમ. કાલ આપણે જોયો નથી અને કાલની આપણે અત્યારે ચિંતા કરવાની જરૂર નથી, આજને તો જીવી લઈએ, સમજ પડી? કાલની વાતો કાલ. ધૂળીએ માર્ગ કંઈક મળ્યો જો આપણા જેવો સાથ. ધૂળીએ માર્ગ, આ જે સાદો અને સાત્વિક માર્ગ છે ત્યાં એમ કે કંઈક એવું મળે પણ જાય કે જેની આપણે ખાસ જરૂર છે, આ જિંદગી જીવવા માટે જેની ખાસ જરૂર છે, એવું ધૂળીએ માર્ગ કંઈક મળી પણ જાય. સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભીડી બાથ. આપણે એમ કે સાથે સાથે સુખ અને દુઃખની વાતો કહેતા હતા, એ બાથમાં ભેળી બાથ એટલે એકબીજા સાથે ચાલીએ, જિંદગી જીવીએ તો પણ જિંદગીને જીવી શકાય છે. એટલે આપણી પાસે ફક્ત પૈસા જ નથી એનું આપણે દુઃખ લગાડવું જોઈએ નહીં, આપણી પાસે શું છે તો માણસો છે, બરાબર? માણસ છે, અને માણસ એ જ સાચી એમ કે સંપત્તિ છે, એનું સોમાન, એની સમજ, એની શક્તિ, એ જ એમ કે સાચી જિંદગી છે. ખુલ્લા ખેતરમાં અડખે પડખે માથે નીલું આપ. એમ કે આપણી પાસે ભલે કોઈ મોટો બંગલો નથી, મોટું ઝૂંપડું નથી સારું, બરાબર? પણ આપણી પાસે શું છે તો એક ખુલ્લું મેદાન છે, અને ઉપર એમ કે આપ છે, નીચે એમ કે ધરતીની પથારી છે. બસ આટલી જ વસ્તુ જિંદગી જીવવા માટે જોઈએ છે, બરાબર? કે આપણે સુવા માટે શું જોઈએ તો સુવા માટે ઊંઘ હોવી જોઈએ, બરાબર? નહીંતર મખમલના ગાદલામાં પડ્યા હોય તોય ઊંઘ ન આવે તો એ કંઈ નકામું છે. એટલે કહે છે કે આપણી પાસે એમ કે ખેતર એટલે કે જમીન રૂપી પથારી છે, અને આબ રૂપી એમ કે આપણી પાસે નીલું એમ કે ઓઢણું છે, જે આપણે સૂઈ જઈએ તો એ આપણે માટે એટલું પર્યાપ્ત છે. પેજ નંબર 26 ઉપર વિદ્યાર્થી મિત્રો આવતા રહેજો. વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં આવો છે લાભ. આપણે ભલે મોટા એમ કે શહેરમાં ન રહેતા હોય, કવિ શું કહે છે, આપણે મોટા શહેરમાં રહેવાની કંઈ જરૂર છે નહીં, સાદું જીવન જીવવાની એમ કે મજા છે,
અને વચ્ચે એમ કે નાનુંથું ગામડું બેઠું છે. આપણે એમ કે ગામડામાં રહીએ છીએ તો એ ગામડાની મજા એમ કે શહેરમાં જોવા મળતી નથી. શહેર માટે એવું કહેવાય છે કે શહેર એમ કે રાત્રે પણ સૂતું નથી, જ્યારે ગામ એ ગામ છે. તે કહે છે કે ગામડાની જે એમ કે સાદગી છે તે એમ કે શહેરમાં તમને જોવા મળશે નહીં, અને અહીંયા આપણે જવાની કાંઈ જરૂર રહેતી નથી. સોનાની તો સાંકડી ગલી હેતુ ગણતું હેર. સોનું એટલે પૈસા જે છે, ત્યાં તમારું મન કેવું થઈ જાય, ટૂંકું નાનું મન થઈ જાય, અને એ મન એટલું નાનું થઈ જાય એનાથી તમે કંઈ એટલે કંઈ આગળ વિચારી શકતા નથી. તો એવું શું આપણે જરૂર છે એવા મનની કે એવી જિંદગીની? આપણે એમ કે સાચું જીવન જીવવાની જરૂર છે. ભલે આપણી પાસે થોડા પૈસા છે પણ આપણું મન કેવું છે, તો મન મોકળું છે અને મન મોટું છે. એટલે સોનું પૈસા લઈ અને આપણું મન સાંકડું થઈ જાય કે આપણે આપણો જ વિચાર કરીએ, બીજાનો કોઈનો વિચાર ન કરીએ, એનો સ્વમાનનો વિચાર ન કરીએ, તો આવા પૈસા આપણે જોતા નથી, એવું કવિ કહે છે. આ બધું કોને કહે છે કવિ? તો પોતાના મનને સમજાવે છે. દોડ્યા માટે દોડતા, બરાબર, દોડ્યો એટલે પૈસો, શબ્દ શું છે, દોડ્યું. એટલે પૈસો, રૂપિયો, બરાબર. દોડ્યા માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત, બરાબર. જીવતા એટલે પ્રેત, એટલે કે પૈસાનો, બરાબર. પ્રેત એટલે આમ તો ભૂત થાય, પણ અહીંયા અર્થ કયો લેવાનો છે આપણે, વિશેષ અર્થ, કે પૈસા માટે રઘવાયો માણસ, પૈસા માટે ગાંડો થઈ ગયો, પૈસા માટે રઘવાયો માણસ. એટલે પૈસા માટે ભૂત, કોઈ કામ કરતો હોય પૈસા માટે ભૂત જેવો થઈ ગયો હોય, કોઈનું વિચાર વગેરે પોતાનું વિચારીને દોડો જતો હોય, તો એ પૈસા માટે ભૂત જેવો માણસ થઈ ગયો હોય, તો એ કવિ કહે છે કે દોડ્યા માટે દોડતા પૈસા માટે દોડે છે અત્યારના માણસો કેવા થઈ ગયા છે? તો પૈસા માટે પ્રેત જેવા થઈ ગયા છે, ભૂત જેવા થઈ ગયા છે, કોઈનું વિચારતા નથી. માણસમાંથી શું થઈ ગયા છે? એ પ્રેત બની ગયા છે, કોઈનું એટલે કોઈનું વિચારતા નથી. માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વાળ, સમજ પડે શું છે ફોરું? અમથું અમથું એટલે લખ્યું આપણે કે અમસ્તું, કારણ વગેરેનું વિશેષણ શું થાય? તો કારણ વગેરેનું, બરાબર. ઘણા એવા માણસો હોય કે શું કરે? તો આય હા રાખે. તમે ગમે એ કોને તો શું રાખે? આય હા જ તે. તો એવું કહે છે કે તમને જોવે છે એ લોકો તો શું કરે છે? અમથા અમથા, બરાબર. ફોરવું એટલે મેહકવું, એટલે મહેકવું, એટલે તમને જોવે છે, માણસોને જોવે છે એટલે એમને ફોરા છૂટે છે, બરાબર. અને અમથે અમથા વાલ દર્શાવતા હોય એમાં હાય હા રાખે છે. નોટ ને સિક્કા નાખ નદીમાં ધૂળીએ મારક ચાલ. અને કવિ છેલ્લે શું કહે છે? એક જ પંક્તિમાં છેલ્લે મૂળ એ જ વાત કરે છે જેમ પહેલી પંક્તિમાં અને પ્રસ્થાનમાં એમને કહ્યું હતું કે નોટ અને સિક્કા એટલે પૈસાથી જિંદગી જીવાતી નથી, પણ શેનેથી જીવાય છે? તો માણસ માણસ વચ્ચેની લાગણી, સ્નેહ અને સંબંધથી. અને કહે છે નોટને સિક્કા નાખ નદીમાં, એના મનને કહે છે, આ બધી એમ કે માયાજાળમાંથી બહાર નીકળતું એમ. અને કહે છે ધૂળે મારક ચાલ, સાદુ જીવન જીવવાની જે મજા છે એવી એમ કે પૈસાની જિંદગી જીવવામાં મજા નથી. અને કવિ આપણને સાદુ જીવન જીવવાનું કહે છે. તો સરસ મજાનું કાવ્ય અહીંયા પૂરું થાય છે. અહીંયાથી આપણને એક જ બોજ મળે છે કે બે માર્ગ છે જિંદગી જીવવાના, એક ધૂળિયો માર્ગ અને એક સોનાનો માર્ગ. ધૂળિયા માર્ગે શું હોય? તો ધૂળ એટલે કે સાદું સિમ્પલ જીવન, સાત્વિક ભોજન ને સાદું જીવન. જ્યારે સોનાનો માર્ગ છે, અહીંયા સોનું રૂપિયો બધું જ છે, પણ અહીંયા કોઈ સમાજ નથી, કોઈ જિંદગી નથી, કોઈ સંબંધ નથી, બરાબર. એટલે અહીંયા બીજું કંઈ જ નથી, ફક્ત પૈસાની જ જિંદગી છે. અને એ પૈસા માટે લોકો ભૂત જેવા થઈ ગયા છે, એટલે કોઈનું વિચારતા નથી અને ભૂતની જેમ પૈસા પૈસા કરે છે, એવી બીજી જિંદગી છે. જ્યારે પહેલી જિંદગી રહી એ સાધુ અને માણસ માણસ વચ્ચેનો સ્નેહ દર્શાવે છે, બરાબર, કે સાચી જિંદગી શું છે એ પૈસા તમે ન જોવો તો જ તમે જિંદગી જોઈ શકો છો. એટલે ધૂળિય માર્ગ ચાલવાનું આપણને કવિ આહ્વાન કરે છે. અને સરસ મજાનું કાવ્ય, અને કાવ્ય આપણે શામાંથી લેવામાં આવ્યું? તો ગુલાલ અને ગુંજારમાંથી.
ઉર્મી ગીતના કાવ્ય સંગ્રહ છે ગુલાલ ને ગુંજાર, એમાંથી આ કાવ્ય લેવામાં આવ્યું હતું. તો સરસ મજાનું કાવ્ય પૂરું થાય છે. હવે કાવ્યમાં તમારે આનું ગૃહ કાર્ય આપણે રહેશે કાવ્ય ઉપરથી જે તમારે લખવાનું રહેશે. બરાબર, સ્વાધ્યાયના જે પ્રશ્નો છે ગૃહ કાર્ય સ્વાધ્યાયના પ્રશ્ન એકના એક થી ચાર પ્રશ્ન, બરાબર, મુખ્ય પ્રશ્ન એક છે એના પેટા પ્રશ્નો એક થી ચાર તમારે લખવાના રહેશે. બરાબર, તો અહીંયા આજનો આપણે લેક્ચર રાખીએ છીએ. નેક્સ્ટ પીરિયડમાં જ્યારે મળશું ત્યારે આની પછી જે એક સરસ મજાનું એકમ આપેલું છે બરાબર તેની આપણે ચર્ચા કરશું. તો અહીંયા આજનો આપણે લેક્ચર રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.